હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું ચીઝ વડાપાવ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. નોર્મલી સિમ્પલ વડાપાવ તો આપણે હંમેશા બનાવીને ખાતા હોય છે, પણ ચીઝ વડાપાવની તો વાત જ કંઈક અલગ હોય છે. એને ઘરે બનાવવા પણ એકદમ સરળ છે અને ઘરે બનાવેલા વડાપાવ હોય તો બજારની કમ્પેરમાં સસ્તા હોવાની સાથે હાઇજેનિક રીતે પણ બનાવેલા હોય છે, તો બીમાર પડવાનો પણ ડર નથી રહેતો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે બટાકા વડા માટે બટાકાનો મસાલો બનાવી લઈશું. એ માટે ગેસ ઉપર એક પેનમાં આપણે 2 ટેબલસ્પૂન એટલે કે 2 મોટી ચમચી તેલ ગરમ કરીશું. તેલ થોડું ગરમ થઈ જાય એટલે 1 ચમચી રાઈ અને અડધી ચમચી વરિયાળી ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલી આપણે એમાં હિંગ ઉમેરીશું. 12 થી 15 આપણે એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું અને બરાબર આપણે બધું મિક્સ કરી લઈશું. વરિયાળી આ બટાકા વડા બનાવતી વખતે તમે ચોક્કસ એડ કરો, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે વડાનો. હવે આપણે એની અંદર વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં ઉમેરવાના છે, જેમાં મેં 15 કળી લસણની, અડધા ઇંચનો આદુનો ટુકડો અને 4 તીખા લીલા મરચાં લઈને વાટી લીધા હતા. જો આ રીતે ફ્રેશ જ વાટીને એડ કરશો તો વડાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો અડધી મિનિટ ધીમા તાપે એને સાતળી લઈએ. અડધી મિનિટ સાતળ્યા પછી હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલી હળદર ઉમેરીને મિક્સ કરી લઈશું. હળદર બિલકુલ પણ આનાથી વધારે ના ઉમેરવી. હવે એની અંદર આપણે 350 ગ્રામ બાફેલા બટાકાનો માવો ઉમેરી દઈશું. 3 મોટી સાઇઝના બટાકા લઈને એને મેં બાફીને છોલીને હાથથી જ મેશ કરી લીધા છે. તો બટાકાના જે માવો છે એને આપણે મસાલામાં બરાબર મિક્સ કરી લઈએ અને 1 થી 2 મિનિટ માટે આપણે એને કૂક કરવાનો છે. વધારે એને કૂક કરવાની જરૂર નથી. તો અહીંયા મસાલો જે છે એને બરાબર મિક્સ કરીને 2 મિનિટ મેં કૂક કર્યો છે. મિક્સ કરવામાં જ 2 મિનિટ તો લાગી જાય છે. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલી આપણે 5 ચમચી જેટલી ખાંડ ઉમેરવાની છે, જે ટોટલી ઓપ્શનલ છે. 1 ટેબલ સ્પૂન જેટલો આપણે એમાં લીંબુનો રસ ઉમેરીશું. એક નાના નંગ લીંબુનો રસ છે. લીંબુના રસ અને ખાંડથી ખાટો મીઠો બટાકાવાળાનો ટેસ્ટ આવે છે. થોડા મેં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે જે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દેવાની છે. આપણો જે બટાકાનો માવો છે એમાં બિલકુલ પણ મોઇશ્ચર નથી. આ રીતે જો થોડું સૂકું હશે તો જ આપણા બટાકાવાળા એકદમ સરસ બનશે. તો હવે આ જે મિશ્રણ છે એને આપણે ટોટલી પંખા નીચે મૂકીને ઠંડુ થવા દઈએ. એ પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે બેસનનું ખીરું બનાવી લઈએ. એ માટે એક બાઉલમાં આપણે 1 કપ જેટલો બેસન ઉમેરીશું, જે ગ્રામમાં 80 ગ્રામ છે. 2 ટેબલ સ્પૂન જેટલો એમાં ચોખાનો લોટ ઉમેરીશું. એનાથી જે બટાકાવાળાનું આઉટર લેયર છે એકદમ સરસ ક્રિસ્પી બને છે. 5 ચમચી જેટલી આપણે એમાં હળદર ઉમેરી દઈએ. સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરીશું. અહીંયા મેં 1/4 ટીસ્પૂન જેટલું જ મીઠું ઉમેર્યું છે અને જે કપથી આપણે બેસન માપ્યો હતો એ જ કપથી આપણે અડધો કપ ભરીને પાણી એડ કરવાનું છે. તો થોડું થોડું કરીને આપણે પાણી એડ કરીશું અને મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું આપણે ખીરું બનાવીશું. બેસન જે છે એને બરાબર ચાળ્યા પછી મેં કપમાં ભરીને માપ્યો છે, તો 80 ગ્રામ બેસન થયો છે. તો અહીંયા ટોટલ અડધો કપ એટલે કે 120 ml પાણી આપણે એડ કરી દીધું છે. બરાબર આપણે એને મિક્સ કરી લઈએ. આમાં બિલકુલ પણ ગાંઠ ના રહેવી જોઈએ. તો આ આપણું બટાકાવાળા માટેનું એકદમ સ્મૂથ બેસનનું ખીરું બનીને તૈયાર છે. વધારે ગાઢું કે વધારે પતલું નથી. તો ખીરુંને ચેક કરવા માટે તમારે 1 ચમચી બેટરમાં ડીપ કરીને એની પાછળની સાઈડ જોવાનું છે. તો આ રીતે સરસ પાછળની સાઈડ કોટ થઈ જાય, મતલબ કે કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. બટાકાનો માવો પણ આપણો એકદમ સરસ ટોટલી ઠંડો થઈ ગયો છે. તેમાંથી આપણે જે મોટી સાઇઝનો લીંબુ આવે એ રીતના ગોળ બોલ બનાવીને તૈયાર કરી લેવાના છે. તો આ જ રીતે આપણે બાકીના બધા જ બોલ બનાવીને તૈયાર કરી લઈએ. આટલી ક્વોન્ટિટીમાં 10 બટાકાવડા બનીને તૈયાર થશે. તો અહીંયા તમે જોઈ શકો છો બધા જ બોલ મેં બનાવી લીધા છે. હવે આપણે જે બેસનનું ખીરું બનાવ્યું હતું એમાં 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીને મિક્સ કરી લેવાનો છે. સોડા આપણે છેલ્લે જ ઉમેરવાનો છે અને તેલ પણ મેં ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે, કારણ કે સોડા ઉમેર્યા પછી તરત જ આપણે બટાકાવડા બનાવી લઈશું. તો એક વડું લઈને આપણે આ રીતે બેટરમાં ડીપ કરીશું અને બધી જ બાજુથી કોટ કરીને આપણે ગરમ તેલમાં એને આ રીતે મૂકી દેવાનું છે. તેલ પણ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને ખીરુંમાં મેં 3 જે વડા છે પહેલેથી જ એડ કરીને રાખ્યા છે, જેથી ફટાફટ આપણે એને તેલમાં મૂકી શકીએ. તો તમે ચાહો તો આ રીતે ચમચીથી પણ એને તેલમાં મૂકી શકો છો, કાં તો હાથથી પણ તેલમાં મૂકી શકો છો. મને હાથથી વધારે પ્રેક્ટિસ છે, તો અહીંયા હું એને હાથથી જ મૂકીશ, કારણ કે ચમચીથી વડા મૂકવાથી બટાકાવાડાની પાછળ જે ચમચીની ડિઝાઇન હોય છે એ બેસી જાય છે, તો બિલકુલ પણ વડા સારા નથી લાગતા. તો અહીંયા એકસાથે બધા 10 વડા મેં તેલમાં મૂકી દીધા છે. આ રીતે વચ્ચે વચ્ચે એને ઉલટપલટ કરતા રહીને આપણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તળાવા દઈએ. તો આપણા વડા જે છે અહીંયા એકદમ સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. 3 થી 4 મિનિટનો સમય લાગ્યો છે. તો હવે આપણે જારાની મદદથી એને બહાર એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ. તમે જોઈ શકો છો વડા આપણા એકદમ સરસ રીતે ફૂલ્યા છે.
તો બાકીના વડાને પણ આપણે આ જ રીતે બહાર કાઢી લઈએ અને જ્યારે તમે વડા તેલમાં મૂકતા હોય ત્યારે તેલ એકદમ સરસ ગરમ હોય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બટાકા વડા તમે પણ ચોક્કસ બનાવજો. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક તવો ગરમ કરવા મૂકીશું. એના ઉપર આપણે થોડુંક બટર લગાવીશું. બટરની ઉપર આપણે થોડુંક કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીને એને પણ સરસ તવા ઉપર ફેલાવી લઈશું. બટર થોડું મને ઓછું લાગ્યું તો બીજું પણ થોડું મેં બટર એડ કર્યું છે. એને પણ આપણે સરસ તવા ઉપર ફેલાવી લઈએ અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવી જેથી બટર કે લાલ મરચું કંઈ પણ બળી ના જાય. હવે આપણે એક પાઉં લઈને પાઉંને આ રીતે તવા પર ઘસી લેવાનો છે. પાઉંને વચ્ચેથી મેં કટ કરી લીધો હતો. ધીમા તાપે એકાદ મિનિટ આપણે પાઉંને શેકવાનો છે. એ પછી આપણે પાઉંને બંધ કરીને આગળ પાછળની સાઈડથી પણ સરસ તવા ઉપર ઘસીને આ રીતે શેકી લેવાનો છે. જ્યારે પાઉં બંને તરફથી શેકાઈ જશે એ પછી આપણે પાઉંને એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે પાઉંને પ્લેટમાં લઈને પાઉંને ખોલી લઈએ અને પાઉંની બંને સાઈડ આપણે થોડી તીખી ગ્રીન ચટણી લગાવી દઈએ. ગ્રીન ચટણીની રેસીપી પહેલાં જ મેં 2 થી 3 વાર અલગ અલગ રીતે બનાવીને શેર કરેલી છે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ. હવે આપણે થોડી ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી લગાવીશું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે વડાપાઉંનો. તો બંને ચટણી તમારે ચોક્કસ લગાવવી. હવે આપણે વડાપાઉંની જે સ્પેશિયલ સૂકી લસણની ચટણી આવે છે એ આ રીતે બંને સાઈડ થોડી થોડી સ્પ્રિંકલ કરીશું. આની રેસીપીની લિંક પણ હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે ચીઝ વડાપાઉં છે તો બંને સાઈડ આપણે થોડું થોડું ચીઝ છીણી લઈશું. હવે આપણે જે વડા બનાવ્યા હતા એ આપણે એક વડું લઈને આ રીતે હાથથી ચપટું કરીને પાઉં પર મૂકીશું. વડાની ઉપર આપણે થોડી શેઝવાન ચટણી લગાવીશું જે ટોટલી ઓપ્શનલ છે. જો શેઝવાન ચટણી હોય તો લગાવી, નહીં તો સ્કીપ કરી દેવી. થોડુંક આપણે ફરીથી એના ઉપર પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈએ. તો હવે આપણે પાઉંને આ રીતે બંધ કરી દઈએ. આ આપણું ચીઝ વડાપાઉં બનીને તૈયાર છે. ખાવામાં એટલું ટેસ્ટી લાગશે કે તમે ક્યારેય બજારથી વડાપાઉં ખરીદીને નહીં ખાઓ. ફ્રેન્ડ્સ, અહીંયા મેં વડાપાઉંને ગ્રીન ચટણી અને કેચઅપ સાથે સર્વ કર્યા છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.